કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારુ પાણીમાં. બજારમાં મળે એવો જ પાન મુખવાસ આજે આપણે ઘરે બનાવશું, તો જોઈએ એની રેસીપી. આ મેં નાગરવેલના પાન લીધા છે, જેને મેં ધોઈ અને કોરા કરી લીધા છે. અત્યારે મેં 25 પાન લીધા છે. બજાર જેવો જ પાન મુખવાસ આજે આપણે ઘરે બનાવશું, જે બજાર કરતાં ચોખ્ખો અને ખૂબ જ ઓછી કિંમતમાં બની જાય છે. હવે આપણે આ પાનનું કટિંગ કરી લેશું. કટિંગ કરવા માટે પાનની પાછળ જે જાડી દાંડલી હોય છે એને પહેલાં કાઢી લેશું. પછી વચ્ચે ચેકો લગાવી આ રીતે વાળી લેશું. ફરીથી વચ્ચે એક ચેકો લગાવશું. ફરીથી પાનને વાળી લેશું. પછી આ રીતે સરસ ઝીણું કટિંગ કરશું. આ રીતે આપણે બધા જ પાનનું કટિંગ કરી લેશું. બધા પાનનું કટિંગ આપણે કરી લીધું છે. હવે આ કટિંગને આપણે 8 થી 10 કલાક માટે ઘરમાં છાંયે જ સુકાવા દેશું, અથવા તો તમે ઓવરનાઇટ પંખા નીચે ઘરમાં સૂકવી શકો. આપણે એક મોટું વાસણ લેશું. એમાં મેં કાચી વરિયાળી લીધી છે, જે વજનમાં 50 ગ્રામ છે. જો તમારે વજન ના કરવો હોય તો 5 ચમચી કાચી વરિયાળી લેશું. 50 ગ્રામ ધાણાદાર લેશું. જો વજન ના કરવો હોય તો મોટી 4 ચમચી ધાણાદાર લેશું. પછી આપણે સળી સોપારી લેશું. એ પણ મેં 50 ગ્રામ લીધી છે. જો ચમચીથી માપશું તો મોટી 4 ચમચી થશે. મોટી 2 ચમચી જેટલી કલરવાળી વરિયાળી લેશું. આ મેં મિક્સ કલરવાળી તૂટી ફૂટી લીધી છે. એ પણ વજનમાં 50 ગ્રામ છે. જો ચમચીથી માપશું તો મોટી 4 ચમચી તૂટી ફૂટી લેશું. આ મેં કાથો લીધો છે. અડધી ચમચી આપણે કાથો લેશું અને અડધી ચમચી બહાર લેશું. પછી આપણે ગુલકંદ લેશું. મોટી 3 ચમચી ગુલકંદ લેશું. આ બધી વસ્તુ પાન મસાલાની હોલસેલ દુકાનમાંથી ખૂબ જ ઓછી કિંમતમાં મળી જાય છે. પછી આપણે જે નાગરવેલના પાનને કટિંગ કરીને સુકાવવા માટે રાખ્યા હતા એને આપણે એમાં એડ કરશું. હવે આ બધી વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. ગુલકંદને આપણે આ રીતે હાથથી છૂટો પાડીને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે આ બધા મસાલાને બરાબર મિક્સ કરી લીધા છે. હવે આ મસાલાને 1 દિવસ માટે આપણે આ જ વાસણમાં રહેવા દેશું અને દિવસમાં 3 થી 4 વખત હલાવશું. પછી આપણે એને એક એરટાઇટ ડબ્બામાં ભરી લેશું. તો તૈયાર છે આપણો બજાર કરતાં પણ સરસ પાન મુખવાસ. આને તમે ફ્રીજમાં 3 મહિના સુધી સ્ટોર કરી શકો.